એકદમ ટેસ્ટી એવી સંભાર દાળ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલી તુવેરની દાળ લીધી છે। 7 થી 8 વ્યક્તિને થાય એ પ્રમાણે મેં લીધી છે। તમારે જે પ્રમાણે બનાવવી હોય એ પ્રમાણે તમે દાળ લઈ શકો। તો સૌથી પહેલાં દાળને ધોઈ લઈશું। દાળ ધોઈ લીધી છે। હવે બાફવા માટે પાણી પણ ગરમ મૂકી દીધું છે। તો હવે દાળને બાફી લઈશું। તો કુકરમાં દાળ બફાય એ પ્રમાણે પાણી લીધું છે। હવે એમાં દાળ ઉમેરીશું। હવે એની અંદર 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું। અડધી ચમચી હળદર। હવે કુકર પેક કરીને 4 થી 5 વિસલ થવા દઈશું। 4 થી 5 વિસલ થઈ ગઈ છે અને દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે। તો હવે આ રીતની દાળ બફાઈ ગઈ છે। હવે એની અંદર 1 ડુંગળીના ટુકડા ઉમેરીશું આ રીતના મોટા। 2 સરગવાની સિંગના ટુકડા કરી લીધા છે એ ઉમેરીશું। 1 ટમેટાના ટુકડા, થોડા દૂધીના ટુકડા। હવે બધું મિક્સ કરી લઈશું। આની અંદર તમારે કોઈ પણ શાકભાજી ઉમેરવું હોય એ ઉમેરી શકો। તમને જે ભાવતું હોય એ શાકભાજી ઉમેરી શકો। ગાજર, બટાકા એ પણ ઉમેરી શકાય। તો હવે દાળને ઉકળવા દઈશું। હવે એક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ ઉમેરી અડધી ચમચી રાઈ, 1 ચમચી અડદની દાળ, 2 ચમચી જેટલી ચણાની દાળ, 1 મોટી ચમચી આખા ધાણા, 1 ચમચી જીરું, અડધી ચમચી મેથી, 1 ચમચી કાળા મરી। હવે આ બધી વસ્તુને શેકી લઈશું। ગેસની ફ્લેમ લો રાખવાની છે। 2 મિનિટ સુધી શેકવાનું છે। તો 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે એમાં 10 થી 12 કળી લસણ, 2 ટુકડા આદુ, 1 ડુંગળીના ટુકડા, 10 થી 15 મીઠા લીમડાના પાન, 8 થી 10 કશ્મીરી લાલ મરચાં ટુકડા કરીને એડ કર્યા છે। આ મરચાંને સંભારિયા મરચાં પણ કહે છે। આ લાલ મરચાંથી સંભારનો કલર છે એકદમ સરસ આવે છે। તો હવે બધું ફરીવાર શેકી લઈશું। ગેસની ફ્લેમ લો રાખવાની છે। 3 મિનિટ જેવું થઈ ગયું છે અને બધું સારી રીતે શેકાઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડવા દઈશું। તો ઠંડુ પડે પછી આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે। તો ઠંડુ પડી ગયું છે। હવે મિક્સર જારમાં એડ કરીશું બધી વસ્તુને અને એની અંદર 1 ચમચીથી થોડું વધારે કોપરાનું બૂરું ઉમેરીશું। અડધી ચમચીથી ઓછી હળદર, અડધી ચમચી જેટલી હિંગ અને હળદર છે ઠંડુ પડે પછી જ ઉમેરવાનું છે। હવે પેસ્ટ બનાવી લઈએ। તો આ રીતની એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આ પેસ્ટને આપણે સંભારની અંદર એડ કરવાની છે। તો સંભાર પણ ઉકળી ગયો છે અને પેસ્ટ એની અંદર મિક્સ કરી લઈશું। કલર સરસ આવી ગયો છે। હવે એમાં આંબલીનો પલ્પ ઉમેરીશું। મેં અહીંયા 4 થી 5 ચમચી જેટલી આંબલીનો પલ્પ ઉમેર્યો છે। 2 ચમચી જેટલો ગોળ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। બાફવામાં એડ કરેલું છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે। હવે બધું મિક્સ કરી દઈશું અને સંભારને ઉકળવા દઈશું। સંભાર બરાબર ઉકળી ગઈ છે અને બધા શાકભાજી પણ અંદર ચડી ગયા છે। તો હવે વઘાર કરીશું। તો વઘાર માટે કડાઈમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી મેથી, મીઠા લીમડાના પાન, 2 સૂકા લાલ મરચાં, ચપટી હિંગ। હવે સંભાર ઉમેરીશું। તો વઘાર કરીને તરત જ ઢાંકી દેવાનો છે। તો આ રીતે ઢાંકીને વઘાર કરી લઈશું। તો એકદમ સરસ વઘાર થઈ ગયો છે। હવે બધો સંભાર આપણે વઘારમાં ઉમેરી દઈશું અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું। હવે મિક્સ કરી લઈશું। તો એકદમ સરસ ગરમા ગરમ સંભાર બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે આ સંભારને ઈડલી સાથે સર્વ કરીશું।